નમસ્કાર મિત્રો, ઘરેલું ઉપચારમાં આપનું સ્વાગત છે। આપનું બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ઈશ્વર પાસે પ્રાર્થના। જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવા અવારનવાર તમને વિડીયો મળતા રહે। મિત્રો, ફાગણ માસની શરૂઆત થઈ ગઈ છે। ફાગણ માસ એટલે ઉનાળાની ફૂલ શરૂઆત। આવા સમયની અંદર શિયાળામાં જામેલો કફ છે એ અત્યારે આપણો પીગળે છે અને શરીરમાંથી કફ નીકળે છે। તો એને માટે કફ નીકળે એ કફને આપણે કંટ્રોલ કરવા માટે બે વસ્તુ એવી છે કે જેનો તમે જો નિયમિત ઉપયોગ કરશો દિવસમાં 2 થી 3 વાર તો 100% તમે કંટ્રોલ થઈ જશે। કારણ કે આ બે વસ્તુ એવી છે કે કફ વર્ધક છે, કફનો નાશ કરે એવી વસ્તુ છે। તો ગોળ છે અને તલ છે, આ બેનું નિયમિત સેવન કરશો 3 થી 4 ચમચી જેવું દિવસમાં 3 થી 4 વાર, એટલે 100% તમારા અંદર જામેલો જે સંપૂર્ણ કફ છે એને જડમૂળમાંથી મટાડી દેશે। આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હોય તો વધારેથી વધારે લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને જે લોકો આ સમસ્યાથી પીડાય છે એવા લોકોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ વગર ખર્ચે તરત સરસ અને મફત ઈલાજ કરી શકે। થેન્ક યુ વેરી મચ। ઘરેલું ઉપચારમાં જોડાવા બદલ આપનો આભાર। આપનું બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ભગવાન પાસે પ્રાર્થના।